हेलो फ्रेंड्स, आई एम भूमिर सर। प्लीज मारी चैनल भूमिर सर एने सब्सक्राइब करो अने स्टैंडर्ड 9th 10th 11th 12th इंग्लिश मीडियम गुजराती मीडियम बंने ना गुजराती संस्कृत अने एसएस त्रणे सब्जेक्ट ना वीडियोस तमे जोई शकशो। ओके, आ चैनल पब्लिकली छे जेमा कोई बीजा कंटेंट्स नथी, ओनली एजुकेशन रिलेटेड छे। सो प्लीज दरेक जण आ चेनल ने सब्सक्राइब करता रहो अने नवा नवा वीडियोस तमे जोई शकशो। तमारा बाळकों ने अथवा तो फ्रेंड सर्कल में कोई पण होय एने पण तमे आ वीडियोस बतावी शकशो। ओके, सो थैंक यू फॉर दिस कोऑपरेशन। ओके बाय। चेप्टर 9 हरिना दर्शन, कवि नानालाल। 16th March 1877 बोर्न एंड 9th January 1946 डेथ। नानालाल दलपतराम कवि, एना फादर पण दलपतराम गुजराती साहित्यना एक जाणीता कवि। तेमणे अमदावाद में जन्म, एम ए नी उपाधि मतलब के डिग्री मेळवी अने शरूआत में अध्यापन एज अ प्रोफेसर तरीके टीचिंग वर्क स्टार्ट कर्यु। पछी राजकोटना सर न्यायाधीश, पोते त्यांना न्यायाधीश एटले जज हता अने ते पछी नायब दीवान, एडमिनिस्ट्रेटिव चीफ, म्युनिसिपल कमिश्नर टाइप अने काठियावाड़ एजेंसी, काठियावाड़ एटले अत्यारनुं सौराष्ट्र भावनगर, एना पोते शिक्षणाधिकारी हता। उत्तम कवि तरीके डोलन शैली गावानो जे राग एमां अप्स एंड डाउन्स एनी एक सुंदर शैली एमां रजू करी छे। एनी सुंदर शैली तेमां आपेली छे। आ शैली ने समझवी बहु अगत्यनी छे। ते पोते नाटक, वार्ता, चरित्र निबंध, तेमणे नाटकों लख्या घणा बधा, घणी बधी वार्ताओं में तेमणे आ प्रदान कर्युं छे। ए नानालाल एमणे घणी बधी कविताओं में प्रदान कर्युं छे, केटला काव्यो भाग 1, 2, 3 नाना नाना काव्यो जेना नाना नाना रास भाग 1, 2, 3 गीता मंजरी भाग 1 અને 2 चित्र दर्शनों, प्रेम भक्ति भजनावली, बाल काव्यो, मेहरामणना मोती, सोहागण, हरि पानेतर, वसंतोत्सव, द्वारिका प्रलय, कथा काव्यो, कुरुक्षेत्र हरिसंहिता भाग 1, 2, 3 एना लक्षीने पण घणा काव्य लख्या। प्रकृति प्रेम, देशभक्ति, प्रभु भक्ति ने विशेष व्यक्तित्व एना घणा काव्य। जो के साचू कहूँ तो एमनी विश्वगीता, जया जयंत एनाथी बहु फेमस बन्या। आम तो हता ए पोते एक जाणीता कवि दलपतराम ना पुत्र। आ भक्ति गीत में, आ भक्ति गीत प्रार्थना के उर्मी काव्य तरीके गणी शकाय, जेमा विशुद्ध जीवन दृष्टि, तद्दन शुद्ध चोखी जीवन दृष्टि, कल्पनानो वैभव अने वाणीनु माधुर्य, आपणा विचारो कल्पना एनु माधुर्य एमा प्रगट कर्युं छे। तेनी साथे ईश्वर तो ब्रह्मांडना अणु अणुमां छे। भगवान पोते ज कहे छे के विश्व एना कणे कणमां हूँ रहेलो छुं, विश्वना कणे कणमां मारुं अस्तित्व छे। अने ए माटे માણસ પોતાની આળસને કારણે જોઈ શકતો નથી, ભગવાનની ભક્તિ કરવાની આળસ, ભગવાન એના પર વિશ્વાસ મૂકવાની આળસ, આવા ઘણા પ્રકારની આળસ આપણામાં છે। ઈશ્વરની કૃપા હોય તો જ આપણે તેમના દર્શન પામી શકીએ। કવિ આ કાવ્યમાં પ્રભુની કૃપા, પરમ તત્વ પરમેશ્વર પરમાત્મા એની કૃપા માંગે છે, એની કૃપા એની મહેરબાની માંગે છે। અને શ્રી હરિનો સાક્ષાત્કાર હોય તો ઈશ્વર કૃપા થવી જોઈએ। કવિ આ કાવ્યમાં પ્રભુની યાચના પણ કરે છે, પ્રભુ પાસે કંઈક માંગે છે, અને સાથે સાથે પોતાની આંખોને આળસ ત્યજવા, આળસનો ત્યાગ કરવા, છોડી દેવાનું કહે છે। જો આંખો આળસ છોડશે તો પ્રભુ ભક્તિ સારી રીતે થઈ શકશે, ભગવાનની ભક્તિ બેટર વેમાં કરી શકાશે। અહીંયા પણ આ જ વસ્તુ સરસ રીતે સમજાવેલી છે।
પણ પહેલા મિનિંગ્સ શબ્દાર્થ જોઈએ, આમાં કેટલાક શબ્દ સમૂહ પણ આવે છે એ ધ્યાનમાં રાખવા. મહરા મારા, આંખો નયણાની આંખોની, નિરખ્યા જોયા, નિરખવું કે જોવું બરાબર તપાસવું, જરી ચરા થોડું લગાર, મટકું ન માર્યું આંખનો પલકારો ન માર્યો, ઠર્યા ઠર્યા અથવા તો શાંત કે સ્થિર થવું, ઝાંખી ઝાંખો ખ્યાલ કે દર્શન માત્ર ભાવપૂર્વક જેને જોઈ શકાય તેવું, જેને માત્ર ભાવપૂર્વક આપણે જોઈ શકીએ તેવું. શોક મોહના અગ્નિ, સંતાપ કે આસક્તિના અગ્નિ, દુઃખ પીડા આસક્તિ એનો અગ્નિ, તપ્ત તપેલું, કીધા કર્યા, રક્ત, રક્તનો મતલબ અહીંયા લોહી નથી થતું, રાગવાળો. રાગ એટલે શું? કોઈ વસ્તુ માટેનું એટ્રેક્શન અથવા કોઈ વસ્તુની ઈચ્છા. આપણા હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ છ બહુ મોટી તકલીફ છ છે, કામ ક્રોધ મોહ મદ મત્સર. આ છ મોટી તકલીફમાં, આ છ મોટી તકલીફો છે, એ છ મોટી તકલીફોમાં એક છે મોહ, મતલબ કે ઈચ્છા, કોઈ વસ્તુ પામવાની મેળવવાની ભાવના, લાલસા. અને એ જ્યારે આપણે મેળવીએ કે પામીએ ત્યારે પ્રભુને પામી શકીએ છીએ. ખરેખર આ ઈચ્છાઓનો ત્યાગ કરી અને ભગવાનના દર્શન કરવા, જો કે એ પણ એક ઈચ્છા જ છે, ભગવાનના દર્શન કરવા એ પણ એક ઈચ્છા જ છે. આગળ, સઘળે સકળ કે બધે તમામ, વિરાજે વિરાજવું બેસવું શોભવું, સૃજનમાં સર્જનમાં જે સર્જેલું છે તેમાં, નાથ સ્વામી માલિક અહીંયા ઈશ્વર પણ થાય, ગગન આકાશ સદા, સોરી સભર, બધું જ ભરેલું પૂરેપૂરું ભરેલું, અણુ ચરા જેટલું અતિ સૂક્ષ્મ, ચરાચર આ શબ્દ સમૂહમાં પૂછાય, સજીવ અને નિર્જીવ સૃષ્ટિ, સજીવ અને નિર્જીવ સૃષ્ટિ એને કહેવાય ચરાચર. નાથ સ્વામી કે માલિક ઈશ્વર ભગવાન, ગગન આકાશ સદા હંમેશા, છાઈ રહે છવાવું છવાઈ ગયેલું હોય તેવું, તેહ તે તદા ત્યારે, બ્રહ્મ પરમાત્મા, બ્રહ્માંડ આખું વિશ્વ, હોલ વર્લ્ડ યુનિવર્સ, અળગા જુદા દૂર વેગળા, ઘડીએ ક્ષણ માટે પણ, કદા કોઈ પણ સમયે, પડળ આંખને છાવરી લેતું પડ, આંખનું શટલ ઢાંકણ અથવા તો છારી. ગમ સૂજ, આપણને ખબર ગતા ગમ નથી પડતી, તો એમાં ગમ એટલે ગુંદર ના થાય, ગમ એટલે કે ખબર ન પડવી તે. ચેતન ચૈતન્ય, જીવનશક્તિ પ્રાણ, ઘુવડ રાત્રે જોઈ શકે તેવું પક્ષી, સ્વામી પતિ માલિક પણ આ ચેપ્ટર પૂરતું, ઈશ્વર ભગવાન, સરીખા સરખા, માય સમાય, જીવ શરીરનું ચેતન તત્વ આપણા પ્રાણ, વિરમે વિરમવું કે અટકવું સ્ટોપ થઈ જવું, વિરાટ મોટું, અરજ અરજી એટલે અરજ, વિરાટ મોટું, ભવ્ય અતિ વિશાળ, વદી એટલે બોલી સ્પીક, દિવ્ય દૈવી પ્રકાશમાન સુંદર, લોચન એનો મતલબ થાય આંખ, લોચનિયા આંખ માટે વપરાયેલું એક સંબોધન, લોચનિયા એટલે આંખ, ઘોર ગાઢ ડીપ, અરજી મતલબ કે કોઈને રિક્વેસ્ટ કરવી અરજ કરવી,
નમ્રતા અથવા વિનંતીથી કોઈ આપણે વાત મનાવવી તે જડ એટલે સ્થૂળ એકદમ કઠણ પડદા જડ પડદા જડ પડદા એટલે સ્થૂળ કઠણ હૃદય અંતરપટ નેના નયન આંખો ઉંડેરું ઊંડું હરિવર ઉત્તમ એવા ભગવાન હરિ પ્રભુ દર્શે દેખાય છાયો છાંડો સોરી છાંડો છોડવું કે ત્યજવું. તો આ ચેપ્ટર એકચ્યુઅલમાં સેના લક્ષીને છે તો ભગવાનની ભક્તિ એના કયા કાર્યો આપણે કરી રહ્યા છીએ એના ભક્તિના જે કાર્યો આપણે કરી રહ્યા છીએ એનાથી ભગવાન કેવી રીતે મળશે ભગવાનને મેળવવા માટેનો સાચો રસ્તો કયો સાચો વે કયો એ સમજવું પણ આપણા માટે બહુ અઘરું જટિલ છે કપરું છે. તો આ ટોપિક આ ચેપ્ટરની અંદર એ વસ્તુ બહુ ઇઝી વેમાં સમજાય છે. ચેપ્ટર સ્ટાર્ટ કરીએ છીએ. મારા નયણાની આળસ રે ન નિરખ્યા હરીને ચરી મારી આંખોએ આળસ કરી કે મેં ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ એના દર્શન ન કર્યા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન ન કર્યા એક મટકું ન માર્યું રે ન ઠરિયા ઝાંખી કરી આંખ એને કહે છે કે એક મટકું પણ ન માર ભગવાનના દર્શન ગમે ત્યારે થઈ જાય એક પળ માટે એક ક્ષણ માટે વિથ અ મુમેન્ટ એ ભગવાન ગાયબ પણ થઈ જાય અને જ્યારે દેખાય ત્યારે આપણી આપણી આંખના શટલ બંધ હોય આ શટલ આપણા એ બંધ હોય તો ત્યારે એ દર્શન રહી જાય છે. ભગવાનને પામવા છે તો આંખને કહે છે કે તું મહેનત કર શોક મોહના અગ્નિ રે શોક મોહના અગ્નિ રે તપે તેમાં તપ્ત થયા શોક અને મોહ કોઈ વસ્તુ ના મળે એનું દુઃખ કે શોક હોય અને મોહ માયા કોઈ વસ્તુનું એટ્રેક્શન એ મોહ માયા હોય તો એનું પણ આપણને જરી દુઃખ રે. તો અહીંયા શોક મોહના અગ્નિ રે એમાં માણસ તપ્યો એનું મન તપ્યું તેમાં તપ્ત થયા એમાં એ તપ્યા નથી દેવના દર્શન રે કીધા નથી દેવના દર્શન રે કીધા તેમાં રક્ત રહ્યા એમાં જ આપણે રાગવાળા રક્ત રહ્યાનો મતલબ અહીંયા લોહીવાળા થયા ના થાય અહીંયા રક્ત રહ્યાનો મતલબ એવું છે કે એ વસ્તુના મોહમાં રહ્યા ભગવાને આપણને ઈચ્છાઓ આપી એમાં જ ડૂબી રહ્યા અને ખરેખર પ્રભુના જે સાચા દર્શન થવા જોઈએ એ ના કરી શક્યા. પરમેશ્વરના સાચા દર્શન પરમેશ્વરની સાચી ભક્તિ આપણે ન કરી શક્યા એનું કારણ જ આ છે. પ્રભુ સગળે વિરાજે રે ભગવાન તો બધે જ બેસે છે સૃજનમાં સબર ભર્યા આખી સૃષ્ટિમાં બ્રહ્માંડમાં કણે કણ અણુએ અણુ વ્યક્તિએ વ્યક્તિ દરેકમાં છે પરમેશ્વર બધામાં છે. તો પ્રભુ સગળે વિરાજે ભગવાન બધે જ બેસે છે બધે જ રહે છે સૃજન મતલબ કે આખી સૃષ્ટિમાં સંપૂર્ણ બધી જ જગ્યાએ ભગવાન આપણને જોવા મળી જ જાય છે. નથી અણુ પણ ખાલી રે એક અણુ પણ ખાલી રહ્યો નથી ચરાચરમાં ઉભર્યા પરમેશ્વર સજીવ અને નિર્જીવ દરેક વસ્તુમાં છે. તમે કદાચ કૃષ્ણ ભગવાન ડિપેન્ડ્સ વન સ્પેશિયલ મૂવી બેઝડ ઓન અવર ગુજરાતી ડ્રામા કાંજી વિરુદ્ધ કાંજી જેનું હિન્દી ડબિંગ હિન્દીમાં એ લોકોએ એક મૂવી બનાવ્યું હતું ઓ માય ગોડ ઓ એમ જી ઓ માય ગોડ. એ મૂવીની અંદર લાસ્ટમાં કૃષ્ણ ભગવાનના દર્શન કરાવવા જ્યારે એ પોતે કે ચલ તને હું ભગવાનના બતાવું કોઈકને મળાવું એના ફેમિલીને લઈને પહોંચે છે કાંજી ત્યારે ભગવાન ગાયબ થઈ ગયા હોય છે. ભગવાન ગાયબ હોય છે એમના હાથમાં જે ચક્ર તરીકે ફેરવતા હોય છે ચાવી
એજ ત્યાં પડેલી હોય છે એટલે ઉપાડીને ખિસ્સામાં મૂકવા જાય છે. ત્યારે કહે છે ભગવાન એને કે કાનજી મેં તને શું કીધું હતું કે હું દુનિયાના કણે કણમાં છું, નીચે જો કીડીઓ જોડે એમનું ભોજન કરી રહ્યો છું, ત્યાં પણ હું છું, ઉપર પક્ષીઓ જ્યાં માળો બાંધે છે ત્યાં પણ હું છું. માટે તે દુનિયાને સાચા રસ્તે વાળી છે. સુકામ ફરીથી ખિસ્સામાં આ કિચન મૂકી એમને અંધશ્રદ્ધાના રસ્તે તું લઈ જાય છે અને એ પછી એ ફેંકી દે છે. તો ખરેખર ભગવાન સાક્ષાત છે, આ હકીકત છે. ચોથો, જેમાં નાથ ગગનના જીવા રે પણ સદા મને છાઈ રે, સદા મને છાઈ છે, મારી ઉપર એનો આભાર છવાયેલો છે. નાથ મને છાઈ રે, નાથ વાયુની પેઠે સદા મુજ ઉર્મા વહે. ભગવાન વાયુ એટલે કે પવનની જેમ મારા હૃદયમાં વસે છે, મારા હૃદયમાં રહે છે. અને જરા ઉઘડે આંખલડી, આંખ થોડી ખુલે તે તો સન્મુખ તે સદા. જ્યારે આંખ ખુલે, અચાનક મારી થોડી પણ આંખ ખુલે અને પ્રભુ પરમેશ્વર મારી સામે સાક્ષાત હાજર હોય, ભગવાન પોતે જ મારી સમક્ષ હાજર થઈને બેસે. બ્રહ્મ બ્રહ્માંડ અળગારે, બ્રહ્મ ભગવાન. તો બ્રહ્મ બ્રહ્માંડ અલગ અલગ છે અને એ રીતે એ ઘડીએ ન થાય કદા, એ ક્યારે બ્રહ્મ વગર બ્રહ્માંડ કે બ્રહ્માંડ વગર બ્રહ્મ એનું સર્જન કોઈ કામનું નથી. બ્રહ્મ ત્યારે જ બને છે જ્યારે બ્રહ્માંડ હોય. અને સાથે પણ પૃથ્વીના પડળો રે, પડળ મતલબ પડદા, પૃથ્વીના પડદા પણ છે. શીગમ તેને ચેતનની, તેને ચેતન સજીવતા એની શું ખબર પડે. આ પ્રમાણે એના બ્રહ્માંડના પડ શું છે એવી ચેતન કે અચેતન, નિર્જીવ કે સજીવ વસ્તુની જાણ માણસને ક્યારે થાય, જ્યારે એ પોતે અંતર્જ્ઞાનથી વિચારે ત્યારે. જીવે 100 વર્ષ ઘુવડ, ઘુવડનું આયુષ્ય લાંબુ, પણ એના માટે એક દિવસ પણ નહીં, કારણ કે દિવસમાં એને દેખાય જ નહીં, એ તો માત્ર રાતે જ જોઈ શકે. તો પછી એક દિવસ પણ ઘુવડનો નહીં, ભલે 100 વર્ષ જીવે છે. આપણે પણ એવા જ છીએ, જીવીએ ઘણું પણ ભગવાનના સાચા દર્શન ક્યાં પામીએ છીએ, ક્યાં મળે છે પ્રભુના સાચા દર્શન. અને છેવટે આ જ વાતમાં એ સમજાવે છે કે પ્રભુ તો બધે જ વિરાજે છે, બરાબર. સ્વામી સાગર સરીખારે, નજરમાં નમાય કદી. સ્વામી સાગર સમાન છે, ક્યાંય સમાતા નથી. જીવ થાકીને વિરમે, આપણો આત્મા થાકીને અંત પામે, શરીર થાકીને મરી જાય. વિરાટ વિરાટ વદી, ભગવાનનું રૂપ એટલું મોટું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું વિશાળ રૂપ બતાવેલું. પેલા દિવ્ય લોચનિયા રે, જે નસીબદાર આંખો છે તે પ્રભુ ક્યારે ઉઘડશે. અમારી અંદર અમારા આત્મામાં રહેલી આ દિવ્ય આંખો એ કઈ ઘડીએ ઉઘડશે એની જ અમને ખબર નથી. સાથે એવા ઘોર અંધારા રે પ્રભુ, એકદમ અંધારું અંધકાર. એવા ઘોર અંધારા રે પ્રભુ, અમારા જીવનમાંથી ક્યારે ઉતરશે. અમારા જીવનમાં આવેલી મુસીબતોના પહાડ છે જે અંધકાર છે એ ક્યારે ખતમ થશે. નાથ અરજી એટલી, હે ભગવાન એટલી વિનંતી કરું છું કે બસ ઉપાડો આ જડ પડદાને, અમારા મનની અંદર પડેલા જડ પડદા એને ઉખાડી લો, ઉપાડી લો, તમે લઈ લો. અને નેણા નિરખો ઉંડેરું રે, આંખોને કહે છે કે તમે ઊંડાણપૂર્વક જુઓ. હરિવર દર્શે સદા, હરિવર એટલે ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા દર્શન આપે છે. હરિવર દર્શે સદા, આંખ આણસ છાંડો રે, આંખને કહે છે કે તમે આળસ છોડો. ઠરો એક ઝાંખી કરી,
शांत थई जाओ, एक दर्शन करी, एक मटकू तो मांडो रे, बस एक मटकू मांडो, हृदय भरी निरखो हरी ने, प्रभु एक वार दर्शन आपवा आवी जाओ, तमने एक वार मन भरी ने जोई लईए, अमे एटला मन भरी ने जोई लईशु के एनाथी अमारू हृदय एकदम संतृप्त थई जशे। तो आ संतृप्तिनो एहसास भगवानना साचा दर्शन जेनो महिमा नरसिंह मेहता मीराबाई जेवा लोकोए जोएलो छे, नरसिंह मेहता ने प्रभुए साचा दर्शन पण आप्या छे। तो आ साथे आ चेप्टर आपणुं पूरुं थाय छे।